હા તો આજે ફરી પાછા ધનગડા ધોધ છે. ધનગડા ધોધ પાસે આવ્યા છે, પણ આજે ડ્રોનનું વ્યૂ લઈશું કે ડ્રોનમાંથી આ ધોધનું કેવું લોકેશન આવે છે તમને બધાને બતાવીશું. આ સ્થળે ઘણા ધોધ છે, એમાંનો આ ફર્સ્ટ, બીજો બાજુમાં છે, એના સિવાય અહીં મેન ધોધ છે અને એના સિવાય નાનો ધોધ ઉપર છે. પ્લસ એના સિવાય પણ બીજા ઘણા ધોધો છે જે નીચે છે, જે અહીંથી જોઈ શકાતા નથી. એના માટે નીચે જવું પડે એવું છે, પણ હાલ અમે ત્યાં નથી જઈ રહ્યા. વાંદરાની ગેંગ આવી છે, તો આ અનુ છે ડ્રોનમાં વાંદરાની ક્લિપ લેવા પ્રયત્ન કરે છે. એ પણ જો ક્લિપ સારી આવી તો બતાવીશું, યુટ્યુબ પર જોઈ શકશો તમે વોટરફોલની સાથે સાથે.